હાલો ફ્રેન્ડ, ધ્યાની મોટર ગોંડલ છે. આ ગાડી આખી રીપેન્ટમાં આવી છે. જો આ ગાડીનો કલર કેવો છે. અહીંયા ખોબો છે, મિરર નાખવાનો છે, પછી ડોર પટ્ટા નાખવાના છે, ડોર વાઇઝર નાખવાના છે. નીચેની બે ફૂટરેસ છે ને સડી ગઈ છે. પછી અંદર સીટ કવર નાખવાના છે, નીચે મેટી નાખવાની છે. જો પછી અહીંયા જો લાપી અહીંયા કોકે કામ કરેલું છે, ફાટી ગઈ છે. આખી ગાડી આખી રાઉન્ડ કટ મારવાની છે. જનરલમાં છે, કલર છે ને ઉડી ગયો છે. વોટ્સઅપ યુ બ્યુટીફુલ પીપલ, વેલકમ બેક ટુ ધ ચેનલ. સ્વાગત છે તમારું ધ્યાની મોટર ગેરેજની અંદર. આ સંજયભાઈ છે, પહેલી વાર આટલું ઝડપથી થોડુંક કામ કર્યું છે કે આ સવાર આવીને આટલી ફૂટ કરી નાખી દીધી. મેં કે સવારથી હાઈ લગી પવર ઠોકે. કઈ કહેવા માંગો છો સંજયભાઈ તમે? શું ભગવાન આવો શેઠિયો કઈ ન મળે.
હું તને શીખવાડું. જો આમ કરવાનું. વેગેનારની અંદર અમારા કામ ચાલુ છે બોડી વર્કનું. બોડી વર્કમાં અત્યારે પેન્ટ કામમાં આવી ગઈ છે અને અત્યારે અમારા પાલિશ મારી રહ્યા છે. લાપી ભરાઈ ગઈ છે અને માથે પાલિશ લાગી રહી છે. તમે જુઓ. સો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વેગેનારમાં આવી ગયા છીએ. વેગેનારનો ગ્લાસ પણ ઉતરી ગયેલો છે અને એમાં આપણે સનલાઇટ લાગી ગઈ છે. આઈ થિંક ગ્લાસ પહેલાં સનલાઇટ આપણે લાગી ગયેલી હતી. હવે આમાં ફાઇનલ કલર જ કરવાનો છે. સનલાઇટ ડન થઈ ગઈ છે. સનલાઇટ લાગી ગઈ છે આમાં. ઓકે, સનલાઇટ ડન થઈ ગઈ. આ એનો ગ્લાસ છે. ગ્લાસ પાછો ઉતારી લેવામાં આવ્યો છે ઉપરથી, જેથી કરીને વર્ક પ્રોપર થઈ શકે, કલર પ્રોપર થઈ શકે. નાની જગ્યામાં ને બધેનો કલર એનો પહોંચી જાય ને વ્યવસ્થિત ફર્સ્ટ ક્લાસ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વેગેનારની અંદર રેપઅપ ચાલુ થઈ ગયું છે અને કલરમાં ગાડી જવા માટે રેડી થઈ રહી છે. ફૂલ ગાડીને રેપઅપ થઈ જશે પેપરથી, પછી એને આપણે કલરમાં મૂકવાની આવશે. બરોબર ને અફઝલભાઈ? હા. ઝીણી ઝીણી ડિટેલથી આવ રેપિંગ કરવામાં આવે છે, જેના હિસાબે ઓનલી જે પાર્ટમાં કલર કરવાનો છે એ પાર્ટમાં જ કલર થાય. એના માટે એકદમ બારીકાઈથી કવર કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વેગેનારની અંદર અસ્તરનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. અત્યારે અસ્તરને મારવાનું ચાલુ છે. અત્યારે ડોરમાં ને બધે ફૂલ બોડીમાં અત્યારે અસ્તરનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો. આખું કવરઅપ થઈ ગયું છે ફાઇનલી. અને વ્હાઇટ અસ્તરનું કામ ચાલુ છે. આમાં કેટલું બારીકાઈથી કામ કરવામાં આવ્યું છે ખાલી અસ્તરમાં બી તમે જોઈ લો. ફૂલ ઓન રિઝલ્ટ મળશે આ ગાડીને. શું જેવું તમારું આટલો કલર થઈ જશે એમાં? જોઈએ હવે જે ટોપ બાકી છે ને આખું ટોપ ઉપરનું ટોપ હજી આખું બાકી. આટલામાં તો ટોપ હોયું જાય. તો જોતા રહો વિડીયોની અંદર. અફઝલભાઈ બહુ મસ્ત રીતે કલર મારે છે અને ફિનિશિંગથી કલર મારે છે. અહીંયા કે અસ્તરનું કામ ચાલે છે કલર રૂમની અંદર. સનલાઇટના હિસાબે તમને અસ્તર દેખાતું નથી. હમણાં અસ્તર તમને આઉટ સાઈડમાં જશે ને એટલે તમને તે પણ દેખાશે.
सब्सक्राइब कर दो, लाइक कर दो और घंटी भी आती है वो घंटी भी दबा दो। नवा नवा वीडियो तमने मळता रहेशे। जोवा अहींया के अमारा अफजलभाईना पेंट करेला वीडियो बहु मस्त रीते काम करी रह्या छे अमारा अफजलभाई सेठ। અત્યારે આપણે વેગેનારનું કામ ઓલમોસ્ટ અસ્તરનું કામ ડન થઈ ગયું છે અને હવે આપણે એમાં મારવાનો આવશે કલર, બરાબર ને? હવે આપણે આના ઉપર કલર મારવામાં આવશે। કામ કમ્પ્લીટ, વેગેનારની અસ્તરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે। હવે એમાં ટચિંગનું કામ ચાલુ છે કે જ્યાં ઝીણા ઝીણા થોડા થોડા જે તે કંઈ ડોટ્સ રહી ગયા હોય એ ડોટ્સને કવર અપ કરવામાં આવે છે। દરવાજામાં પણ ડોટ્સ કરેલા છે, અહીંયા પણ ડોસ્ટ કરેલા છે, અહીંયા પણ ડોસ્ટ કરેલા છે। અફજલભાઈ અમારે ડોટ્સ કરે છે થોડા થોડા। હવે આને થઈ ગયા પછી આને ફાઇનલ હાથ મારવામાં આવશે, બરોબર ને? આ શું કરો છો અલ્તાફભાઈ તમે? આ શું કરો છો? કલર કરો। અચ્છા, કલરમાં ધૂળ ન જાય એના માટે? ડસ્ટ નો આવે। અલ્તાફભાઈ કલર કેવો મારશો? એકદમ શોરૂમમાંથી છોડાવી એવી જ ગાડી થઈ જશે ને? અલ્તાફભાઈ તમે આવી જાઓ વિડીયોમાં, શું કહેવા માંગો છો? અલ્તાફભાઈ આવો, શું કહેવાનું છે તમારું? આ વેગેનાર જો કમ્પ્લીટ કરી રહ્યા છે, બોલો કાંઈક બોલો। રાતના 11 વાગે કામ જોવા આવ્યા છે। વેગેનાર કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ શકો છો એનું ફિટ એન્ડ ફિનિશ કલરમાં। રિફ્લેક્શન પણ તમે જોઈ શકો છો। ફાઇનલી અત્યારે આપણે વેગેનારનો કલર પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો। અત્યારે એકદમ પિસ્તા ટાઈપનો ગ્રીન ટાઈપ, લાઇટ ગ્રીન ટાઈપ એનો કલર કરવામાં આવ્યો છે। ફાઇનલી કલર ડન થઈ ગઈ છે। આગલું બમ્પર પણ કમ્પ્લીટ થઈ ગયેલ છે। અહીંયા કે લાઇટને હવે બફ કરવાની છે, એના પછી લાઇટ પણ લાઇટમાં આવી જશે થોડા સમયમાં। હમણાં એને પણ કલર પાલિશિંગ મારવામાં આવશે। વેગેનારને તમે જોઈ શકો કેવી કન્ડિશનમાં આવી હતી, કઈ કન્ડિશનમાં અત્યારે થઈ ગઈ છે। ઓકે ફાઇનલ રિઝલ્ટમાં અત્યારે આપણા કલરમાં આવી ગઈ છે કે જેનો ઓરિજિનલ કલર છે એ ઓરિજિનલ કલર જ આપણે એમાં મારવામાં આવે છે। તમે જોઈ શકો કેટલું શાઇન મારે છે અને કેટલું વ્યવસ્થિત રીતે કલર મારવામાં આવ્યો છે। બોડીમાં ક્યાંય પણ તમને વધારાનો કલર કે એવું ક્યાંય કશું દેખાશે નહીં। આખી ગાડી ખોલીને કમ્પ્લીટ કરી નાખી છે હતી અને અત્યારે આપણે જે આ ગ્લાસ કાઢ્યો હતો કલર મારવા માટે, જે આપણે પેન્ટ રૂમમાં મોકલવા માટે જે ગ્લાસ કાઢ્યો હતો એ ગ્લાસ પણ પાછો ફિટ કરી દેવામાં આવ્યો છે। આ પણ ફાઇનલ થઈ ગયું છે। તો બહુ જ ખૂબસૂરતી રીતે